હાલો મિત્ર, જય માતાજી। અમારે એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે। કેમ છો બધા મિત્ર? જો આજે સવારમાં અમારે ભાવનગર વરસાદ ચાલુ થઈ ગયો છે। તમને વરસાદ બતાવું, કેવો સરસ મજાનો વરસાદ છે। તો મિત્ર જોવો વરસાદ। જો સવારમાં 10 વાગી ગયા છે અને વરસાદ પણ ચાલુ છે અને ઢીગન મમ્મી જો બીજી વાર ચા પાણી બનાવી નાખ્યા છે। તો હાલો બધા મિત્રો ચા પાણી પીવા। તો આપણે ચા પાણી પી લેવી। અને અમાર પ્રિયલ બેન જો અત્યારમાં ઠેકડા ચડ્યા છે। કા પ્રિયલ? અને ઢીગન મમ્મી જો ચા પાણી બનાવી નાખ્યા છે, બીજી વાર બનાવી નાખ્યા વરસાદ આવ્યો એટલે। અને અમાર સોનાક્ષી બેન જો ચા પીવે છે। ચા પી ગઈ? હા, સોનાક્ષી ચા પીવે છે, ચા છે। અને અમાર બાવલા હાટુ જો સેવ છે, પાપડી છે। અને અમાર બાવલું અત્યારમાં ભણે છે। શું ભણે છો મોટા બેન? લેશન કરે છો? હે, અમાર પ્રિયલ બેન જો લેશન કરે છે સાક્ષી બેન ની બુક લઈને। તોડી નાખ્યો હે કે પ્રિયલ? ચોપડી તોડી નાખતી નહીં હો, મારી સાક્ષી ની છે બેટા। ઉભરે સાક્ષી હું લઈ દઉં। પ્રિયલ લેશન કરે છો? શું કરે છો? તને તો લખતા આવડે છે? તો અમાર પ્રિયલ બેન જો અલી તોડી નાખતી નહીં, મારે સોના સાક્ષી ભણવાનું છે। જો સવારમાં કેવું વરસાદનું વાતાવરણ થઈ ગયું તમને બતાવું। અમાર સોનાક્ષી જો અહીંયા રમે છે। હાલ જો આવું પાણી ભરાઈ ગયું છે સવાર આમ પાણી ભરાઈ ગયું। હાલ હવે એમાં સોનાક્ષી પાણી બતાવે છે। કા સોનાક્ષી કેટલું પાણી ભર્યું? આમ છે સુધી પાણી ભરાઈ ગયું છે। જો કેટલું પાણી છે। હાલ હવે હાલો હા બકાલું છે। હાલો હું લઈ લઉં આજ ઉભરે। સોનાક્ષી જો અમારે હારે આવી થી બકાલું છે। કા સોનાક્ષી? હે પગગારા વાળા થઈ ગયા? ધીરે ધીરે પડી જાય। હાલો ખોલો। હાલો મિત્રો, જો આપને છે ને વિજયભાઈ ના ઘરેથી આટલી સિંગ ને 3 સીતાફળ અને આ બધું બકાલું અને આ છે નાગરવેલના પાંદડી એને પપ્પાએ માંગવા હતા। ભાવને સબ્જી થઈ ગઈ એટલે આટલું બધું બકાલું આવ્યું છે વિજયભાઈ ના ઘરેથી। કા અને અમાર પ્રિયલ બેન જો હુડાવી છે। પ્રિયલ બેન ભૂલ જાય છે અને સાક્ષી સોનાક્ષી કૃષ્ણ બધા લેશન કરે છે। બધા હું લેસન કરો છો? કલરફુલ કલામાં ચિત્ર પૂરી। કૃષ્ણાબેન શું કરે? કૃષ્ણાબેન લેશન કરે છે। અને સોનાક્ષી તો ફોન જોતા કરે। સાક્ષી ને જો કેવું થઈ ગયું છે, એક તો મોઢું સાક્ષી એટલે આજ નિશાળે નહોતી ગઈ। કા બહુ દુખતું હતું? કા જોવા માંડી હતી હાંજે રોતી તો સોનાક્ષી માર્યું તો કેવું દુખતું હતું ને। અને કૃષ્ણાબેન ને આવડી ગયું છે। કા કૃષ્ણા? અમને બધી આવડી ગયું। તો આજ ભણવા ગઈ હતી ને? હા બાવ છે ને એ હોઈ ગયું છે। જો બાવલું હોઈ ગયું પાછું કા હોઈ ગયું? બાવલું તો હોઈ ગયું છે અમારું। કેવું બાવલું છે કેજો કમેન્ટમાં। મારું બાવલું તો હે ને ડાયું બાવલું એ જાગી ગયું। કેતો મારું બાવલું રમે છે, કાન પડી ગઈ છે, જમી લીધું છે। કા બાવલું તો એટલે રમકડા રમે છે।
અને મમ્મી આમ કામ કરે છે, વાસણ ધોવે છે. અને અમારા બાવલાને જો રમવાની મજા આવી ગઈ. એલા લે સાક્ષી રમકડા બાઈ તો દીદી લા સાક્ષી બેને જો લેસન કરીને પાછા રમવા મળ્યા છે. કા સાક્ષી? અને અમારી સોનાક્ષી બેન ક્યાં ગયા છે? આવ્યા હો સોનાક્ષી બેન આવ્યા. એલા સોનાક્ષી તું ક્યાં ગઈ હતી? મારા પ્રિયલને રમવા દેજે. કા પ્રિયલ શું રમે છે? એલા પ્રિયલ બેન હું જાગી ગયા પાછા. કેતો પ્રિયલ સોનાક્ષી રમકડા લઈ ગઈ. એટલે પકડ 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 પકડ. આ લે ક્યાં ગયું? આ લે હાલો મિત્રો, જો હાન પડી ગઈ છે હાવ ને જમી લીધું છે. જમી કરીને ફ્રી થઈ ગયા છે. તો સાક્ષી સોનાક્ષી તો હજી રમે છે. તો હાલો મિત્રો, હવે આ વિડીયો અહીંયા પૂરો કરવી છે. આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો તો મળવી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય, ટાટા.